કંદોયાની નવી ટિપ્સ સાથે આજે હું તમારા સાથે શેર કરવા જઈ રહી છું સુખડીની રેસિપી। તો આજે આપણે ગુંદરની સુખડી બનાવીશું અને એક સિક્રેટ ઇન્ગ્રેડિયન્ટ ઉમેરીને સુખડીને એકદમ પોચી બનાવીશું। તો ક્યારે પણ આગળ નહીં ખાધી હોય એવા ટેસ્ટ સાથે સુખડીની રેસિપી તમારા સાથે શેર કરી રહી છું। ફ્રેન્ડ્સ, વિડીયો જરાય પણ ગમે તો એક લાઇક જરૂરથી કરજો। તો ચાલો બનાવવાનું શરૂ કરીએ સુખડીની રેસિપી। તો સુખડી બનાવવા માટે સૌથી પહેલાં તો ગેસ ઉપર આપણે અહીં એક વાસણ મૂકી દેવાનું છે। જાડું હોવું જોઈએ એ વાસણ, અને તેનામાં આપણે અડધો કપ જેટલું પહેલાં અહીં ઘી ઉમેરી દેવાનું છે। હવે એ ઘીમાં આપણે ગુંદર ઉમેરવાનું છે અને આ ગુંદરને આપણે તળવાનું છે। તો અહીં હું ઘીનું ટેમ્પરેચર ચેક કરી રહી છું। અહીં તમે જોઈ શકો છો કે ઘી જે છે એકદમ સરસ એવું ગરમ થઈ ગયું છે। તો ગરમ ઘીમાં જ આપણે ગુંદરને તળવાનું છે। જો ઘી ગરમ નહીં હોય અને ગુંદરને આપણે તળશું તો ગુંદર જે છે અંદરથી કાચું રહી જશે અને એ સુખડીમાં જ્યારે આપણે તેને નાખશું અને પછી ખાશું ત્યારે એ મોઢામાં ચોટશે। એટલા માટે પ્રોપર ગુંદને તળવાનું છે। તો 1/4 કપ જેટલો મેં અહીં ગુંદ લીધો છે અને આને બાવળનો ગુંદ કહેવામાં આવે છે। તો માર્કેટમાં રેડીમેડ આ ગુંદર મળે છે એકદમ સફેદ, તેના જેવું કે મેં આગળ વિડીયોમાં બતાવ્યો એકદમ સફેદ કલરનો આ ગુંદર હોય છે। તો તેને આપણે પ્રોપરલી ઘીમાં તળી લેવાનું છે। તો અહીં તમે જોઈ શકો છો કે ગુંદરનો કલર ચેન્જ થઈ ગયો છે અને મેં તેને તળીને બહાર કાઢી લીધો છે। તો 1/4 કપ આખો આપણે અહીં તળી લેવાનું છે। તમને ઓછું ઉમેરવું હોય તો 2 ચમચી જેટલું પણ ગુંદર તમે અહીં ઉમેરી શકો છો। હવે લગભગ 1 બાઉલ જેટલો આ ગુંદર થઈ ગયો છે, તળાઈ ગયો છે। 1/4 કપમાંથી 1 બાઉલ ભરાઈને રેડી થયો છે। હવે આપણે એક મોટા કપ જેટલો લઈ લેવાનો છે ઘઉંનો લોટ અને એ ગરમ ઘીમાં આપણે ઉમેરી દઈશું। અત્યારે મેં અડધા કપ જેટલો ઘી લીધો હતો અને ફરી આપણે ઉપરથી ઘી ઉમેરવાની જરૂરત પડશે, કારણ કે આપણે તેનામાં ગુંદર તળ્યું એટલે ઘી થોડું ઓછું થઈ ગયું છે। તો હવે કેટલું ઘી ઉપરથી જોઈશે હું તમને જણાવીશ અને પ્રોપર કેટલું ઘી જોઈશે આ રેસિપીમાં એ પણ હું તમને જણાવીશ। તો અહીં મેં 1 કપ જેટલો ઘઉંનો લોટ લઈ લીધો છે। જો કકરો લોટ હોય તો એ પણ તમે ઉમેરી શકો છો અને ન હોય તો રોટલીનો લોટ પણ તમે લઈ શકો છો। ઉપરથી તમે અહીં જોયું કે મેં 1 ટેબલસ્પૂન જેટલો ઘી ઉપરથી ઉમેરી દીધો છે। તો લગભગ આ રેસિપીમાં પોણા કપ જેટલો ઘી ખપી જશે અને આપણે અહીં પહેલેથી બધું ઘી નથી ઉમેરી દીધું, કારણ કે આપણે અડધો કપ જ ઉમેર્યો છે। તો હવે આપણે જરૂરત લાગશે તો આપણે ઉપરથી ઉમેરીશું। તો અહીં 1 ટેબલસ્પૂન જેટલો મેં પાછળથી ઘી ઉમેર્યો છે। તો અડધો કપ અને 2 ટેબલસ્પૂન કરીને આપણો પોણો કપ જેટલો ઘી અહીં આ સુખડીમાં વપરાઈ જશે અને સુખડીમાં ઘી જેટલું વધારે હશે એટલી તમારી જે સુખડી છે એકદમ સરસ એવી સોફ્ટ બનશે। અને ઓછી ઉમેરીને પણ તમને બનાવી હોય તો પણ તમે બનાવી શકો છો। તો ઘીની માત્રા થોડી ઓછી કરી નાખજો તો પણ ચાલશે। હવે આ લોટને આપણે એકદમ પ્રોપરલી શેકવાનો છે। તો આ જે ટિપ્સ છે એ કંદોઈની છે અને કંદોઈ પાસેથી જ મેં આ ટિપ્સ લીધી છે અને મેં ગોળપાપડી મતલબ કે સુખડી બનાવી અને એટલી સરસ બની ઘરમાં કે બધાને ખાવાની મજા પડી ગઈ। તો ફ્રેન્ડ્સ, તમે પણ આ રીતે જ બનાવજો અને ટેસ્ટ કરી જોજો કે કેટલી સરસ બને છે। તો એક રીતે તમે તેને શિયાળાનું વસાણું પણ કહી શકો છો। તો અહીં હવે આપણે લોટને કેટલો શેકવાનો છે, તો અહીં તમે જોઈ શકો છો કે ઘી જે છે એ ઉપર આવી રહ્યું છે, એટલે એનો મતલબ એ કે લોટ જે છે એ થોડું થોડું શેકાઈ રહ્યું છે અને જ્યારે પ્રોપરલી શેકાઈ જશે ત્યારે લોટ જે છે એ વજનમાં હલકું થઈ જશે। જ્યારે તમે ચમચાથી તેને ફેરવશો ત્યારે તે થોડું હલકું થઈ જશે અને એકદમ સરસ એવી ખુશ્બુ આવવા માંડશે। એનો મતલબ એમ કે લોટ સરસ એવો શેકાઈ ગયો છે। હવે 1 ટેબલસ્પૂન મેં અહીં સૂંઠનો પાવડર ઉમેર્યો છે। તો અત્યારે ઠંડી ચાલી રહી છે તો ઠંડીમાં સૂંઠનો પાવડર કે સૂંઠ આપણે જરૂરથી ખાવી જ જોઈએ, જેનાથી આપણા શરીરમાં ગરમાટ રહે। તો 1 ટેબલસ્પૂન મેં અહીં સૂંઠનો પાવડર ઉમેરી દીધો છે અને ટેસ્ટ ખૂબ જ સારો એવો આવશે। જરૂરથી આ રીતે બનાવીને ટ્રાય કરજો ફ્રેન્ડ્સ। હવે તમે અહીં જોઈ શકો છો કે લોટ બરોબર શેકાઈ ગયો છે, કલર પણ સારો એવો થઈ ગયો છે અને વજનમાંથી એકદમ સરસ એવો હલકો થઈ ગયો છે। તો બસ આ 3 રીત છે લોટને કેટલો શેકવાની એ જાણવાની।
તો બસ એ થઈ જાય એટલે આપણે અહીં ગુંદર ઉમેરી દેવાનું છે અને ગુંદરને પણ એકદમ સરસ રીતે મિક્સ કરી લેવાનું છે. ગેસની ફ્લેમને બંધ કરી દઈશું. હવે અત્યારે આપણે સરસ એવો કલર આવી ગયો છે, તો આપણે અહીં ગેસની ફ્લેમને બંધ કરીને આપણે આ સુખડીને નીચે ઉતારી લેશું. થોડી એવી ઠંડી થાય એટલે આપણે તેનામાં ગોળ ઉમેરવાનો છે. તો લગભગ 1 કપ જેટલો મેં અહીં ગોળ લીધો છે. જો તમને બહુ વધારે મીઠી જોઈતી હોય તો તમે 1-2 ટેબલસ્પૂન ઉપરથી ઉમેરી શકો છો. તો જે કપથી મેં લોટ લીધો હતો એ જ કપથી મેં અહીં ગોળ સમારીને લઈ લીધો છે. હવે સુખડી જ્યારે ગેસ ઉપર પડી હોય ત્યારે કોઈ દિવસ આપણે તેનામાં ગોળ નથી ઉમેરવાનું. જો આવું કરશો તો તમારી સુખડી જે છે એકદમ ચવડ એવી થઈ જશે. એને નીચે ઉતારીને પછી થોડી વાર ઠંડી કરી લેવાની અને પછી જ તેનામાં આપણે ગોળ ઉમેરવાનું છે. એટલે સુખડી આપોઆપ એકદમ સરસ એવી સોફ્ટ બનશે અને બિલકુલ ચવડ નહીં થાય. હવે અહીં મેં એકદમ સરસ રીતે ગોળને મિક્સ કરી લીધું છે અને હવે આપણે 1 ટેબલસ્પૂન જે આજનો સિક્રેટ ઇન્ગ્રીડિયન્ટ છે જે છે મલાઈ, તો મલાઈ ઉમેરીશું. મલાઈથી આ સુખડી એકદમ સરસ એવી સોફ્ટ બનશે, મોઢામાં મૂકતા જ ઓગળી જશે એવી સુખડી બનશે. તો મલાઈ ઉમેરીને મિક્સ કરવાનો વિડીયો મારાથી સ્કીપ થઈ ગયો છે, એટલા માટે અહીં મેં 1 ટેબલસ્પૂન જેટલી મલાઈ ઉમેરી દીધી હતી અને અહીં થાળીમાં થોડું એવું ઘી લગાવીને આપણે સુખડીને તેનામાં પાથરી દેવાની છે અને ઉપરથી આપણે ચમચાની મદદ કે પછી કોઈ વાટકીની મદદથી નીચે ઘી લગાવીને એકદમ ઉપરથી આપણે દબાવીશું એટલે એકદમ સરસ ઉપરથી લીસું લીસું થઈ જશે અને એકદમ સુખડી જે છે એ સેટ થઈ જશે. તો હું અહીં ચમચાની મદદથી તેને સેટ કરી લઈશ. તો અહીં તમે જોઈ શકો છો કે સુખડી એકદમ સરસ એવી સેટ થઈ ગઈ છે. હવે આપણે થોડું ગુંદ બચાવીને રાખ્યું હતું, જે ગુંદ આપણે અહીં સુખડી ઉપર થોડું સ્પ્રિંકલ કરી દઈશું એટલે સુખડી જોવામાં પણ એકદમ સરસ એવી લાગશે અને ખાવામાં તો તમે જ્યારે બનાવશો ને ત્યારે મને કમેન્ટ જરૂરથી કરશો કે બેન ખૂબ જ સરસ એવી બની હતી ટેસ્ટમાં અને ખૂબ જ પોચી બની હતી. તો મલાઈ જરૂરથી એડ કરજો, 1 ચમચી કે અથવા 1 ટેબલસ્પૂન જેટલી મલાઈ આરામથી એડ કરી દેજો. ખૂબ જ સારી એવી પોચી આ સુખડી બનશે. હવે અહીં મેં ગુંદ ઉપરથી સ્પ્રિંકલ કરી દીધું છે અને હવે તેને આપણે ચમચાની મદદથી થોડું એવું દબાવી દઈશું. અહીં તમને કોઈ પણ ડ્રાયફ્રૂટ્સ ઉમેરવા હોય, બદામ, કાજુ જે પણ ઉમેરવા હોય, તેલમાં તળીને કે ઘીમાં તળીને તમે ઉપરથી ઉમેરી શકો છો અથવા તો એમને એમ ઉમેરી શકો છો. તો અહીં સુખડી આપણી બનીને બિલકુલ રેડી છે. આપણે તેના કાપા કરી દઈશું. ગરમ હશે ત્યારે ઘણી વખત કાપા નથી થતા, પણ તમને કાપા શેપ આપી દેવા હોય તો તમે આપી શકો છો. તો હું અહીં ગરમ ગરમમાં જ કાપા એડ કરી નાખીશ. પછી થોડી સુકાશે એટલે કાપા કરવામાં થોડી એવી મુશ્કેલી થશે, એટલા માટે હું અહીં કાપા કરી દઈશ. તો પહેલાં આપણે ઊભા કાપા કરી દઈશું અને ત્યાર પછી આપણે સાઈડમાં કાપા નાખી દઈશું એટલે જ્યારે ઠંડી થશે ત્યારે એકદમ સરસ રીતે સુખડી નીકળી આવશે. જો તમને 5-10 મિનિટ સુધી એમને એમ તેને રેસ્ટ આપો અને પછી કાપા કરવા તો પણ તમે કરી શકો છો. તો ફ્રેન્ડ્સ, જોવામાં એટલી ટેસ્ટી લાગે છે અને ખાવામાં તો ખૂબ જ ટેસ્ટી છે આ સુખડી અને શિયાળામાં ગુંદરની સુખડી બનાવીને ખાવી જ જોઈએ. તો ફ્રેન્ડ્સ, અહીં મેં આડા કાપા પણ કરી મૂક્યા છે અને એક સુખડી હું તમને તોડીને બતાવીશ કે કેટલી સોફ્ટ બની છે. મોઢામાં નાખતા જ ઓગળી જાય તેવી આપણી સોફ્ટ સુખડી બનીને રેડી છે. ફ્રેન્ડ્સ, તો કેવો લાગ્યો છે આજનો આ વિડીયો કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. વિડીયો જરાય પણ ગમ્યો હોય તો પ્લીઝ વિડીયોને લાઇક કરજો, શેર કરજો. ચેનલ પર નવા છો તો સબસ્ક્રાઈબ કરીને જાજો. ફરી મળીશું આપણે નવા વિડીયો સાથે. ત્યાં સુધી આવજો. જય શ્રી